का तू ही है, दूतों की स्तुति भी तू ही है, बुद्धि और सब ज्ञान तू ही है। यीशु तू महान है, यीशु तू अच्छा है, यीशु तू जिंदा है, यीशु तू धन्य है, दूतों की स्तुति भी तू ही है, तू ही है, बुद्धि और सब ज्ञान तू ही है, तू ही है, राजाओं का राजा तू ही है, तू ही है, प्रभुओं का प्रभु तू ही है, तू ही है, यीशु तू महान है, महान है, यीशु तू अच्छा है, अच्छा है, यीशु तू जिंदा है, यीशु तू धन्य है, धन्य है। जीवन भरा पाप से मेरा, जग अंधेरा और अशुद्ध सारा, मेरे पापों से बचाने को मेरे लिए जीवन दिया है। यीशु तू महान है, महान है, यीशु तू अच्छा है, अच्छा है, यीशु तू जिंदा है, जिंदा है, यीशु तू धन्य है, धन्य है, स्तुति भी तू ही है, तू ही है, बुद्धि और सब ज्ञान तू ही है, तू ही है, राजाओं का राजा तू ही है, तू ही है, प्रभुओं का प्रभु तू ही है, तू ही है, यीशु तू महान है, महान है, यीशु तू अच्छा है, अच्छा है, यीशु तू जिंदा है, जिंदा है, यीशु तू धन्य है, धन्य है। सारे गुनाहगारों के लिए अपना खून बहाया यीशु ने, खाई कोड़ों की मार भी बेसली पर उसने अपनी जान। यीशु तू महान है, महान है, यीशु तू अच्छा है, अच्छा है, यीशु तू जिंदा है, जिंदा है, यीशु तू धन्य है, धन्य है, स्तुति भी तू ही है, तू ही है, बुद्धि और सब ज्ञान तू ही है, तू ही है, राजाओं का राजा तू ही है, तू ही है, प्रभुओं का प्रभु तू ही है, तू ही है, यीशु तू महान है, महान है, यीशु तू अच्छा है, अच्छा है, यीशु तू जिंदा है, जिंदा है, यीशु तू धन्य है, धन्य है। वायदा किया है तूने, वायदा तू करता है पूरा, वायदे के लिए आते हैं बरकतों की बारिश अब उंडे। यीशु तू महान है, महान है, यीशु तू अच्छा है, अच्छा है, यीशु तू जिंदा है, जिंदा है, यीशु तू धन्य है, धन्य है, स्तुति भी तू ही है, तू ही है, बुद्धि और सब ज्ञान तू ही है, तू ही है, राजाओं का राजा तू ही है, तू ही है, प्रभुओं का प्रभु तू ही है, तू ही है, यीशु तू महान है, महान है, यीशु तू अच्छा
करने आने वाला है। न्याय के साथ राज करने को धर्मियों को लेकर न्याय से सिंहासन पर राज करेगा। यीशु तू महान है, महान है। यीशु तू अच्छा है, अच्छा है। यीशु तू जिंदा है, जिंदा है। यीशु तू धन्य है, धन्य है। तो की स्तुति भी तू ही है, तू ही है। बुद्धि और सब ज्ञान तू ही है, तू ही है। राजाओं का राजा तू ही है, तू ही है। प्रभुओं का प्रभु तू ही है, तू ही है। यीशु तू महान है, महान है। यीशु तू अच्छा है, अच्छा है। यीशु तू जिंदा है, जिंदा है। यीशु तू धन्य है, धन्य है। तू की स्तुति भी तू ही है, तू ही है। बुद्धि और सब ज्ञान तू ही है, तू ही है। राजाओं का राजा तू ही है, तू ही है। प्रभुओं का प्रभु तू ही है, तू ही है। यीशु तू महान है, महान है। यीशु तू अच्छा है, अच्छा है। यीशु तू जिंदा है, जिंदा है। यीशु तू धन्य है, धन्य है। यीशु तू महान है, महान है। यीशु तू अच्छा है, अच्छा है। यीशु तू जिंदा है, जिंदा है। यीशु तू धन्य है, धन्य है। यीशु तू महान है, महान है। यीशु तू अच्छा है, अच्छा है। यीशु तू जिंदा है, जिंदा है। यीशु तू धन्य है, धन्य है।
तुझसे कहा, जब मैंने सोचा कि निर्बल हूँ, तब प्रभु यीशु ने मुझसे कहा, शक्ति देने वाला, सामर्थ देने वाला, मैं तेरे साथ से कहा, जब मैंने सोचा कि असंभव है, तब प्रभु यीशु ने मुझसे कहा, असंभव को संभव करने वाला यीशु, मैं तेरे साथ हूँ, असंभव को संभव कर तेरे साथ हूँ, प्रभु का आनंद है मेरी ताकत, संसार में यीशु है मेरी ताकत, वो मेरा आनंद हर एक दिन में, वो मेरा सहारा तेरे लिए સમય ઈશ્વર પિતાનો હું પુષ્કળ આભાર માનું છું, સાથે માનવંત બિશપ સાહેબ અને ડાયોસિસન ગણનો પણ હું આભાર માનું છું કે આજની આ સાંજની ભજન સેવામાં મને જે તક આપવામાં આવી છે એના માટે આભાર માનું છું. આવા સમય આપણે ઈશ્વરના વચનો વાંચીએ તથા સાંભળીએ. સંત માર્ક લખેલી સુવાર્તા તેનો બીજો અધ્યાય અને તેની 1-12 કલમ સુધી ઈશ્વરના વચનો આ પ્રમાણે કહે છે. અને કેટલાક દિવસ પછી તે ફરી કફરનહૂમમાં ગયો, ત્યારે એવી ચર્ચા ફેલાઈ કે તે ઘરમાં છે, અને એટલા બધા લોકો એકઠા થયા કે દરવાજા પાસે પણ જગા ન હતી, અને તે તેઓની વાત સંભળાવતો હતો. અને 4 માણસોએ ઉંચકેલા એક પક્ષ ગાંથીને તેઓ તેની પાસે લાવ્યા, અને ભીડને લીધે તેઓ તેની પાસે આવી ન શક્યા. એટલે જ્યાં તે હતો ત્યાંનું છાપરું તેઓએ ઉકેલ્યું, ને તે તોડીને જે ખાટલા પર તે પક્ષઘાતી સૂતો હતો તે તેઓએ ઉતાર્યો. અને ઈસુ તેઓનો વિશ્વાસ જોઈને પક્ષઘાતીને કહે છે કે દીકરા, તારા પાપ માફ થયા છે. પણ કેટલાક શાસ્ત્રીઓ ત્યાં બેઠા હતા, તેઓ પોતાના હૃદયમાં વિચારતા હતા કે આ માણસ આવી રીતે કેમ બોલે છે, એ તો દુર્ભાષણ છે. એક એટલે દેવ તે વિના પાપની માફી કોણ આપી શકે.
અને તેઓ પોતાના મનમાં એમ વિચારે છે એ ઈશ્વરે પોતાના આત્મામાં તરત જાણી તેઓને કહ્યું કે તમે તમારા હૃદયમાં એવા વિચાર કેમ કરો છો। આ બેમાનું વધારે સહેલું કહ્યું છે એટલે પક્ષઘાતીને એમ કહેવું કે તારા પાપ તને માફ થયા છે અથવા એમ કહેવું કે ઉઠ ને તારો ખાટલો ઊંચકીને ચાલ। પણ માણસના દીકરાને પૃથ્વી પર પાપ માફ કરવાનો અધિકાર છે એમ તમે જાણો માટે પક્ષઘાતીને તે કહે છે હું તને ખચિત કહું છું કે ઉઠ તારો ખાટલો ઊંચકીને તારે ઘેર ચાલ્યો જાય। અને તે તરત ઉઠ્યો ને ખાટલો ઊંચકીને સહુના દેખતા ચાલ્યો ગયો। આથી સહુએ અચરજથી પામીને તથા દેવને મહિમા આપીને કહ્યું કે અમે કદી આવું જોયું નથી। ત્યાં સુધી ઈશ્વર તેના વાંચેલા વચનો પર આશીર્વાદ ઉતારો। પ્રાર્થના કરીએ। પવિત્ર અને સનાતન સ્વર્ગી ઈશ્વર પિતા, પ્રભુ તમારો ભારમંત સ્તુતિ કરતા તમારા નામને ધન્યવાદ આપીએ છીએ। આજની આ સાંજની બાઇબલ સ્ટડીમાં એકત્ર થવા માટે તમે અમને જે કૃપા કરી, જે વચનો અમે વાંચ્યા એ મનન કરવા માટે પ્રભુ પવિત્ર આત્માની ધરવણી, માર્ગદર્શન અને હિંમત આપો। મુજ જેવા અબળ પાત્રને પણ તમારા હાથોમાં સમ કરતા પ્રાર્થના પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં માંગીએ છીએ, આમેન। પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને અન્ય આ બાઇબલ સ્ટડીમાં પ્રેમથી આવકાર કરતા બધાને પ્રેમી સલામ પાઠવું છું। માર્ક લખેલી સુવાર્તા બીજો અધ્યાય 1-12 કલમ સુધી જે ઈશ્વરના વચનો આપણે વાંચન કર્યા એમાંથી મુખ્ય જે વિષય આજનો જે મારો છે એ જરૂરિયાતો પૂરી કરવાનો પ્રભુ ઈસુ ખ્રિસ્તનો અધિકાર। ખ્રિસ્તમાંવાળા ભાઈઓ અને બહેનો, દરેક વ્યક્તિઓ આજે જીવનની શોધમાં છે। મનુષ્યના જીવનમાં મુખ્યત્વે ત્રણ બાબતો એ પ્રાથમિક જરૂરિયાત છે, એક તો ખોરાક, પાણી અને હવા। તે સાથે એમની જે જરૂરિયાતો પૂરી કરવાને માટે ઓછી વધતી એ જરૂરિયાતો પૂરી કરવાને માટે એ નોકરીની જરૂરિયાત છે, વ્યવસાયની જરૂરિયાત છે, મહેનત મજૂરી કરવાની જરૂરિયાત છે અને આ બધી જ્યારે જરૂરિયાતો એ પરિપૂર્ણ થાય છે ત્યારે એ મનુષ્યનું જીવન એ આગળ વધી શકે છે। અહીંયા આપણે જે શાસ્ત્ર પાઠ વાંચ્યો એમાં માર્ક બીજો અધ્યાય 1-12 એક પક્ષઘાતી વ્યક્તિની ત્યાં વાત લખવામાં આવે છે। પક્ષઘાતી એટલે પેરાલિસિસ વાળી વ્યક્તિ, કે જે વ્યક્તિને આ બીમારી થાય એ વ્યક્તિ એક જગ્યાએથી બીજી જગ્યાએ પોતે જઈ શકતો નથી। એક જગ્યાએથી બીજી જગ્યાએ જો જવું હોય તો કોઈક ત્રીજા વ્યક્તિની અથવા તો બીજા વ્યક્તિની એ મદદ લેવાની એ જરૂર પડે છે। અને ત્યારે વલો અહીંયા એક પક્ષઘાતી વ્યક્તિ કે જેને સાજા થવાની અગત્ય હતી અને આ વ્યક્તિને સાજાપણો પ્રાપ્ત થાય એના માટે ચાર વ્યક્તિઓની વાત પણ ત્યાં લખવામાં આવી છે, કે જે વ્યક્તિઓ વિશે કોઈ નામ, ઠામ, સરનામા કશું બાઇબલમાં આપવામાં આવ્યું નથી, પરંતુ આ ચાર વ્યક્તિઓ એમના જીવનમાં એવું વિચારે છે કે જે રીતે અમે હલનચલન કરી શકીએ છીએ, જે રીતે અમને આશીર્વાદો મળ્યા છે, જે રીતે જે અમે પામ્યા છે એ આ વ્યક્તિ પણ પામી શકે એવી કદાચ આ ચાર વ્યક્તિઓની ઈચ્છા હશે। એના કારણે આ ચાર વ્યક્તિઓ આ પક્ષઘાતી વ્યક્તિને પ્રભુ ઈસુ ખ્રિસ્તની પાસે લઈ જાય છે। હવે આ ચાર વ્યક્તિઓ ચોક્કસ જાણતા હશે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ વ્યક્તિને ચોક્કસ સાજાપણું આપશે, એ સાજાપણી સાથે સાથે બીજા ઘણા બધા આશીર્વાદો પણ આપશે એવા આશા અને વિશ્વાસ સાથે આ ચાર વ્યક્તિઓ એ પ્રભુ ઈસુ ખ્રિસ્તની પાસે આ પેરાલિસિસ વાળી વ્યક્તિને એ ત્યાં લઈ જાય છે, કે જે ઘરમાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત બેઠા છે, કફરનહુમ નામનું જે સ્થળ છે એ સ્થળમાં એક ઘરમાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત બેઠા છે, પણ એ ભીડને કારણે એ પ્રભુ ઈસુ ખ્રિસ્તની પાસે જઈ શકાય એવી ત્યાં પોઝિશન નથી। એના પહેલા ખાસ આપણે જો જાણીએ કે આજે માણસની જરૂરિયાત કઈ છે, તે સાથે સાથે સૌથી અગત્યની આજે જરૂરિયાત કઈ છે અને આ જે જરૂરિયાતો છે એ જરૂરિયાત પરિપૂર્ણ કરવાને માટે માણસે શું કરવું જોઈએ અને આ જરૂરિયાત કોણ પૂરી કરી શકે, અને આ જો જરૂરિયાત જે વ્યક્તિ અથવા તો જેઓ પૂરી પાડી શકે છે
એ વ્યક્તિ પ્રત્યે અથવા તો એ પૂરી કરનાર પ્રત્યે આપણો પ્રતિભાવ કેવો હોવો જોઈએ. અને એક આજે એક પ્રશ્ન છે, પ્રભુ યેશુ ખ્રિસ્ત એ સર્વાંગી જરૂરિયાત પૂરી કરનાર ઈશ્વર છે, ત્યારે તમારે અને મારે એ શું કરવાનું છે? અને એના આધારે ત્રણ બાબતો હું આજે આપની સમક્ષ રજૂ કરવા માંગુ છું. એમાં પહેલી બાબત છે, એ પહેલી બાબત કે ઈસુને ખંતથી શોધો. માર્ક લખેલી સુવાર્તા તેનો બીજો અધ્યાય અને તેની ત્રીજી અને ચોથી કલમમાં ઈશ્વરનું વચન ત્યાં આ પ્રમાણે કહે છે, અને ચાર માણસોએ ઉંચકેલા એક પક્ષ ઘાતીને તેઓ તેની પાસે લાવ્યા, અને ભીડને લીધે તેઓ તેની પાસે આવી ન શક્યા. એટલે જ્યાં તે હતો ત્યાંનું છાપરું તેઓએ ઉકેલ્યું, ને તે તોડીને જે ખાટલા પર તે પક્ષ ઘાતી સૂતો હતો તેઓએ ઉતાર્યો. અહીં ચાર વ્યક્તિઓ એ પ્રભુ યેશુ ખ્રિસ્તને એ ખંતથી શોધવા માટે જાણે કે નીકળી પડ્યા હોય એવું આપણે ત્યાં જોઈ શકીએ છીએ. આ ચાર વ્યક્તિઓના લીધે આ પક્ષઘાતી વ્યક્તિને એ સાજાપણું પ્રાપ્ત થાય છે, પાપોની માફી પ્રાપ્ત થાય છે. એટલે સર્વાંગી એ જે જરૂરિયાત છે એ જરૂરિયાત ત્યાં પરિપૂર્ણ થતી હોય એવું આપણે ત્યાં જોઈ શકીએ છીએ. બાઇબલમાં ઘણી બધી જગ્યાએ એવું લખવામાં આવ્યું છે કે ઘણા બધા લોકો શિષ્યો એ બધું જ પોતાનું મૂકીને એ પ્રભુ યેશુ ખ્રિસ્તની પાછળ પાછળ ગયા હોય એવું આપણે જોઈ શકીએ છીએ. ખાસ કરીને યોહાનની લખેલી સુવાર્તામાં એ આપણે જોઈએ છીએ. તે સાથે લુકની લખેલી સુવાર્તા પાંચમા અધ્યાય અને તેની અગિયારમી કલમમાં આ પ્રમાણે બાઇબલનું વચન કહે છે કે હોડીઓને કાંઠે લાવ્યા પછી તેઓ બધું મૂકીને તેની પાછળ ચાલે. તે જ પ્રમાણે લુકને લખેલી સુવાર્તા તેનો 19મા અધ્યાય અને 1-10 કલમમાં એ ઝાંખી દાણી વિશે લખવામાં આવ્યું છે કે જે શિષ્યો ઘણા બધા લોકો એ પ્રભુ યેશુ ખ્રિસ્તને એ ખંતથી શોધવા માટે એની પાછળ ચાલ્યા હોય એવું આપણે જોઈ શકીએ છીએ. અહીંયા ઝાંખી દાણી વિશે લખવામાં આવ્યું છે કે ઝાંખી દાણીએ પ્રભુ યેશુ ખ્રિસ્તને એ ખંતથી શોધવાની એ પ્રયત્ન કર્યો, અને જે રસ્તે થઈને પ્રભુ યેશુ ખ્રિસ્ત જવાના હતા એ રસ્તામાં ઝાંખી દાણીએ પ્રભુ યેશુ ખ્રિસ્તને જોવાની કોશિશ કરી. પરંતુ આપણે બાઇબલમાં વાંચીએ છીએ તે પ્રમાણે કે પ્રભુ યેશુ ખ્રિસ્તની આગળ અને પાછળ લોકોના ટોળે ટોળા હોવાને કારણે, વળી ઝાંખી દાણીની જે હાઈટ છે એ બહુ ઠીંગણી હોવાને કારણે પ્રભુ યેશુ ખ્રિસ્તને જોઈ શકે એવી ત્યાં પોઝિશન નથી. એટલે ઝાંખી દાણી એ આગળ જઈને એક ઝાડની ઉપર એ ચઢીને પ્રભુ યેશુ ખ્રિસ્તને જોવાને માટે તેણે કોશિશ કરી, અને એ રસ્તે થઈને પ્રભુ યેશુ ખ્રિસ્ત જાય છે. અને જે ઝાડ પર ઝાંખી દાણી છે એ ઝાડની નીચે ઉપર જઈને ઝાંખી દાણીને કહે છે કે ઝાંખી તું જલ્દી નીચે ઉતરી આવ, કેમ કે આજે મારે તારે ઘેર ઉતારવાનું છે. અને ત્યાં ઝાંખી નીચે ઉતરી આવે છે અને પ્રભુ યેશુ ખ્રિસ્ત એ ઝાંખી દાણીના ઘરે જાય છે, અને ત્યાં ઝાંખી દાણી પોતાનો એ પસ્તાવો રજૂ કરે છે, અને પસ્તાવો રજૂ કરે છે અને એના કારણે પ્રભુ યેશુ ખ્રિસ્ત ત્યાં એક શબ્દ વાપરે છે અને ત્યાં આ પ્રમાણે કહે છે કે આજ આ ઘેર તારણ આવે છે. ઝાંખી દાણીએ પ્રભુ યેશુ ખ્રિસ્તને એ ખંતથી શોધવા માટે પ્રયત્ન કર્યો, એના કારણે એ ઝાંખીના ઘરમાં એ તારણ સાધક જે યોજના છે એ તારણનો આશીર્વાદ ત્યાં પ્રાપ્ત થાય છે. પ્રભુ યેશુ ખ્રિસ્ત પોતે કહે છે માથી તેનો 7મો અધ્યાય અને 7મી કલમમાં કે માગો તો તમને મળશે, શોધો તો તમને જડશે, અને ઠોકો તો તમારે સારું ખુલવા મળશે. ભલા ભાઈઓ ને બહેનો, આપણી સર્વાંગી જે જરૂરિયાતો છે એ સર્વાંગી જરૂરિયાતો પરિપૂર્ણ થવી હોય અથવા તો એ કરવા માટે આપણે આજે પણ પ્રભુ યેશુ ખ્રિસ્તને એકાંતથી શોધવાની જરૂર છે. ગીત શાસ્ત્ર 23 અને 1 કલમમાં લખવામાં આવ્યું છે કે યહોવા મારો બાળક છે તેથી મને કશી ખોટ પડશે. આપણે જ્યારે પ્રભુ યેશુ ખ્રિસ્તને એકાંતથી શોધીએ છીએ ત્યારે એ ઈશ્વર આપણી જરૂરિયાતો એ પરિપૂર્ણ કરે છે.
વળી ગીત શાસ્ત્ર તેનો 42 નંબર નું ગીત અને પહેલી અને બીજી કલમ માં દાઉદ ભક્ત આ પ્રમાણે કહે છે કે જેમ પાણી ના નાળા ને સારું હરણ તલપે છે તેમ હે દેવ તમારે મારે સારું મારો આત્મા તલકે છે। જ્યારે જ્યારે આ રીતે આપણે આપણા પ્રભુને એ આપણા અંતકરણ થી ખંત થી શોધીએ છીએ ત્યારે ત્યારે એ સર્વાંગી જે જરૂરિયાતો છે એ પરિપૂર્ણ થઈ શકે છે। આજે આપણી જરૂરિયાતો પૂરી કરવાને માટે તમે આજે કોને શોધી રહ્યા છો? શું તમે પ્રભુને ખરા અંતકરણથી શોધી રહ્યા છો? શું તમે આજે એ તમારી જરૂરિયાતો પૂરી કરવાને માટે એ પ્રભુ યેશુ ખ્રિસ્ત પર આધાર રાખો છો? શું તમે એ જરૂરિયાતો પરિપૂર્ણ થવાને માટે એ પ્રભુ યેશુ ખ્રિસ્તને એ શોધવાને માટે સંજ્ઞા રાખો છો? શું આજે આપણું જે મન છે એ પ્રભુ યેશુ ખ્રિસ્તને ખરા અંતકરણથી શોધવાને માટે એ તરફે છે? એક પ્રશ્ન છે આ પહેલી બાબત। બીજી બાબત છે ઈસુને અંતકરણથી ઓળખ। યોહાનની લખેલી સુવાર્તાનો 6 અધ્યાય અને તેની 26 અને 27મી કલમમાં આ પ્રમાણે લખવામાં આવ્યું છે કે જ્યાં પ્રભુ યેશુ ખ્રિસ્ત ત્યાં આ પ્રમાણે જણાવે છે યોહાનનો 6 અધ્યાય અને તેની 26 અને 27મી કલમમાં ઈસુએ તેઓને ઉત્તર આપ્યો કે હું તમને ખચિત ખચિત કહું છું કે તમે ચમત્કાર જોયા તે માટે તમે મને શોધતા નથી, પણ તમે રોટલી ખાઈને ધરાયા છો તેના માટે તમે મને શોધો છો। જે અન્ન નાશવંત છે તેને સારું નહીં, પણ જે અન્ન અનંત જીવન સુધી ટકે છે જે માણસનો દીકરો તમને આપશે તેને સારું મહેનત કરો, કેમ કે દેવ બાપે તેના પર મહોર મારી છે। અહીંયા યેશુ ખ્રિસ્તને આત્મિકતાની દ્રષ્ટિએ લોકો શોધતા આવ્યા નહીં, પરંતુ જે ભૌતિક વાના પ્રાપ્ત થયા એના કારણે અહીંયા લોકો શોધતા આવ્યા હોય એવું ત્યાં આપણે જોઈ શકીએ છીએ। આપણે પ્રભુ યેશુ ખ્રિસ્તને આજે શા માટે આપણે શોધીએ છીએ અથવા તો પ્રભુ યેશુ ખ્રિસ્તને આપણે શા માટે ઓળખવાની જરૂર છે? ઘણી બધી જગ્યાએ આપણે જોઈએ છીએ કે જ્યારે જ્યારે આપણે યેશુ ખ્રિસ્તને અલગ અલગ દરજ્જામાં એને ઓળખવાની આપણે એમને દરજ્જો આપી દીધો છે કે જ્યારે આપણા જીવનમાં બીમારી આવે ત્યારે પ્રભુ યેશુ ખ્રિસ્ત એક ડોક્ટર હોય એ રીતે આપણે એને ઓળખીએ છીએ। પ્રભુ યેશુ ખ્રિસ્ત આપણે જીવનમાં જ્યારે નાણાકીય તકલીફ આવે છે ત્યારે જાણે કે પ્રભુ યેશુ ખ્રિસ્ત એક બેંક હોય એ પ્રમાણે આપણે એને ઓળખીએ છીએ। જ્યારે આપણા જીવનમાં નોકરી નથી, ધંધો નથી, ત્યારે જાણે કે એ રોજગાર ખાતાના પ્રધાન હોય એ રીતે આપણે એને ઓળખીએ છીએ। જ્યારે આપણા જીવનમાં દુઃખ તકલીફ અને મુશ્કેલીઓ આવે છે ત્યારે એ પ્રભુ યેશુ ખ્રિસ્ત એ સલાહ કરાવનાર હોય આ રીતે આપણે એને ઓળખીએ છીએ। જ્યારે કુટુંબમાં ઝઘડાઓ થાય છે, અશાંતિ પેદા થાય છે ત્યારે ત્યારે આપણે એ પ્રભુ યેશુ ખ્રિસ્ત એ શાંતિ કરાવનાર ઈશ્વર છે આ રીતે આપણે એને ઓળખીએ છીએ। ચોક્કસ પ્રભુ આ રીતે બધું સઘળું પૂરું પાડે છે, પરંતુ આજે આપણી જે દ્રષ્ટિ છે આપણે આપણા પ્રભુને અંતકરણથી આજે ઓળખવાની જરૂર છે। બાઇબલમાં કાઈન અને હાબેલ વિશે આપણે સૌ જાણીએ છીએ કે કાઈન અને હાબેલ એ બંને ભાઈઓ એ અર્પણ લઈને ગયા અને ત્યાં હાબેલનું અર્પણ ત્યાં માન્ય થાય છે અને કાઈનનું અર્પણ માન્ય થતું નથી। અયુબના પુસ્તકમાં આપણે જોઈએ છીએ કે અયુબની જે સ્ત્રી છે એના વિશે કે જ્યારે અયુબ એના જીવનમાં બધું જ ગુમાવી દે છે, ઇવન એનો જે આખું શરીર જે છે એ શરીર પણ નાશવંત તરફ જઈ રહ્યું છે અને એવા સમય અને સંજોગોમાં એ અયુબની જે સ્ત્રી છે એ અયુબની સ્ત્રી એ અયુબને કહે છે કે તું જે ઈશ્વરમાં શ્રદ્ધા રાખે છે, જે ઈશ્વરને તું માને છે એ ઈશ્વરને તું શ્રાપ આપ અને તું પણ મરી જા। અને આ પ્રમાણે આ અયુબની સ્ત્રી ત્યાં અયુબને કહે છે। આ બંને જે પાત્રો છે એટલે કાઈન અને અયુબની સ્ત્રી
આ બંને પાત્રોએ ઈશ્વરને અંતકરણથી ઓળખ્યા નથી, એના કારણે તેઓ આ પ્રમાણે તેઓ બોલે છે અથવા તો આ પ્રમાણે તેઓ આ વર્તન કરે છે. ખ્રિસ્તમાં વાલા ભાઈઓને બહેનો, આપણા પ્રભુને જ્યારે આપણે અંતકરણથી ઓળખીએ છીએ ત્યારે એ હકારાત્મક દ્રષ્ટિકોણ આપણા જીવનમાં એ ઉત્પન્ન થાય છે અને ત્યારે પ્રભુ બધું સગળું આપણા જીવનમાં એ પરિપૂર્ણ કરે છે. માથી તેનો 6 અધ્યાય અને તેની 33મી કલમમાં લખવામાં આવ્યું છે કે પહેલા તેના રાજ્યને તથા તેના ન્યાયપણાને શોધો એટલે સગળા વાના તમને આપવામાં આવશે. આપણે સૌ પ્રથમ આપણા પ્રભુને અંતકરણથી ઓળખવાની જરૂર છે જેથી કરીને સર્વાંગી જરૂરિયાતો એ પ્રભુ આપણને પરિપૂર્ણ કરી શકે. માર્ક તેનો 2 અધ્યાય અને 5મી કલમમાં ત્યાં પક્ષઘાતી વ્યક્તિને એ તો સાજાપણાની જરૂર હતી, પરંતુ ત્યાં પ્રભુ યેશુ ખ્રિસ્ત એ 4 વ્યક્તિઓનો વિશ્વાસ જોઈને પક્ષઘાતીને કહે છે કે દીકરા તારા પાપ માફ થયા છે. સાજાપણા પહેલા એને પાપોની માફીનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે. એનો અર્થ એ થયો કે જો આપણા જીવનમાં એ પાપોની માફી પ્રભુ આપે છે તો બાકીની જે બધી જરૂરિયાતો જે છે એ સાજાપણાની જરૂરિયાત હોય કે આપણા કૌટુંબિક જરૂરિયાત હોય, આત્મિક જરૂરિયાત હોય, ભૌતિક જરૂરિયાત હોય, એ સર્વાંગી જરૂરિયાતો એ પ્રભુ એ પરિપૂર્ણ કરે છે. આજે વાલા ભાઈઓને બહેનો, બાઇબલનું વચન છે કે આપણું જે આ પૃથ્વી પરનું જીવન એ 70 વર્ષનું છે અને ત્યાં લખવામાં આવ્યું છે કે બળના કારણે 80 વર્ષ છે. તો આ 70 કે 80 વર્ષ માટે આપણે કેટલી બધી મહેનત કરીએ છીએ, આ 70 કે 80 વર્ષને માટે આપણે આપણા કુટુંબને માટે કેટલી બધી મહેનત કરીએ છીએ, પરંતુ અનંત જીવનને માટે આપણે કેટલી મહેનત કરીએ છીએ એક અહીંયા પ્રશ્નાર્થ છે. સભા શિક્ષક તેનો 11 અધ્યાય અને 1 કલમથી આગળ આ પ્રમાણે લખવામાં આવ્યું છે કે તારું અન્ન પાણી પર નાખ એટલે ઘણા દિવસો પછી તે તને પાછું મળશે. એ નાઇલ નદીની વાત લખવામાં આવી છે કે આ નાઇલ નદીમાં જ્યારે એ પાણી ભરાઈ જતું હતું અને ત્યારે એ નદીના કિનારે એ લોકો એ બિયારણ નાખી મૂકતા હતા અને પછી ધીરે ધીરે એ પાણી ઓછું થતું એટલે ત્યાં એ પાક ઉગી નીકળતો અને પછી ત્યાં પાક ઉપસ્થિત થતો. એટલે જ્યારે એ લોકો બિયારણ નાખતા હતા અને જ્યારે એ પાક નીપજે ત્યાં સુધી તેઓએ ઘણી બધી રાહ જોવાની હતી. તમે અને હું આજે આપણા પ્રભુને માટે જેટલું પણ કામ કરીએ છીએ, એ બીજાને માટે પ્રાર્થના કરીએ છીએ, દાન પણ આપીએ છીએ અથવા તો પ્રભુની સેવાને માટે જેટલો પણ આપણે સમય ગાળીએ છીએ એ બધો કદી પણ એ એળે જતો નથી, એનું પ્રતિફળ પામ્યા વગર આપણે રહી શકતા નથી. આપણે આપણા પ્રભુને અંતકરણથી જ્યારે ઓળખીએ છીએ ત્યારે આ બધું આપણા જીવનમાંથી ઉત્પન્ન થાય છે. તમે આજે શા માટે ઈશ્વરને ઓળખો છો? શું તમે ફક્ત ભૌતિક જરૂરિયાતો માટે એને શોધો છો? પ્રભુ યેશુ ખ્રિસ્તની પાસે પાપોની માફી છે, આનંદ છે, શાંતિ છે, એ સર્વાંગી એ જરૂરિયાતો એ એમની પાસે છે અને એ અધિકાર પ્રભુ યેશુ ખ્રિસ્તની પાસે છે. ત્યારે એ પ્રાપ્ત કરવા માટે આવો આપણે આપણા પ્રભુને ખંતથી અંતકરણથી ઓળખીએ. ત્રીજી બાબત, પ્રભુ યેશુ ખ્રિસ્તને તમે અંતકરણથી સ્વીકારો અથવા તો અપનાવો. માર્ક લખેલી સુવાર્તા તેનો 2 અધ્યાય અને 7મી કલમમાં લખવામાં આવ્યું છે કે આ માણસ આવી રીતે કેમ બોલે છે? એ તો દુર્ભાષણ કરે છે. એક એટલે દેવ, તે વિના પાપની માફી કોણ આપી શકે? અહીંયા આપણે બાઇબલમાં જોઈએ છીએ કે શાસ્ત્રીઓ, ફરસીઓ, સદુકીઓ
પ્રભુ યેશુ ખ્રિસ્તના ચમત્કારો જોયા, એમના જે કાર્યો છે એ બધું જોયું, તેમ છતાં પણ તેઓએ પ્રભુ યેશુ ખ્રિસ્તને અંતકરણથી સ્વીકાર્યા નથી, અપનાવ્યા નથી, અને માટે તેઓ પ્રભુ યેશુ ખ્રિસ્તને પાછળ પાછળ એ કચકચ કરવાનો માટે કદી પણ છોડતા નથી. યોહાન તેનો 6 અધ્યાય અને તેની 41મી કલમમાં લખવામાં આવ્યું છે કે એ માટે યહૂદીઓએ તેને વિશે કચકચ કરી, કેમ કે તેણે કહ્યું કે આકાશમાંથી ઉતરેલી રોટલી હું છું. પ્રભુ યેશુ ખ્રિસ્ત જે સત્ય વચનો પ્રગટ કરે છે એ સત્ય વચનો સાંભળવા માટે પણ તેઓ તૈયાર નથી. એટલે તેઓએ યેશુ ખ્રિસ્તને અંગત રીતે સ્વીકારવા માટે, અપનાવવા માટે તેઓ હજુ પણ આનાકાની કરતા હોય એવું આપણે ત્યાં જોઈ શકીએ છીએ. બાઇબલમાં ખાસ કરીને યોહાનને લખેલી સુવાર્તામાં પ્રભુ યેશુ ખ્રિસ્ત પોતાને એ પ્રગટ કરે છે, 7 પ્રકારે પોતે એ દાવાઓ કરે છે કે હું જીવનની રોટલી છું, હું જગતનો અજવાળો છું, હું ઘેટાનું બારણું છું, હું ઉત્તમ ઘેટા પાળક છું, માર્ગ સત્ય તથા જીવન હું છું, હું ખરો દ્રાક્ષ વેલો છું, પુનરુત્થાન તથા જીવન હું છું. આ બધું જ્યારે પ્રભુ યેશુ ખ્રિસ્ત ત્યાં જણાવે છે, પ્રગટ કરે છે, અને વિશેષ કરીને પ્રભુ યેશુ ખ્રિસ્તે જે પોતે જીવનની રોટલી છે અને જરૂરિયાત પૂરી કરનાર એ પોતે છે એવો જ્યારે દાવો કર્યો, ત્યારે એવું ત્યાં લખવામાં આવ્યું છે યોહાનની લખેલી સુવાર્તામાં તેનો 6 અધ્યાય અને તેની 66મી કલમથી આગળ, કે આ બધું સાંભળીને શિષ્યોમાંના ઘણા બધા પાછા જઈને ત્યાર પછી તેઓની પાછળ પાછળ ચાલ્યા નહીં. અને ત્યાર પછી 67 નંબરની જે કલમ છે ત્યાં લખવામાં આવ્યું છે કે એ માટે ઈસુએ 12 શિષ્યને પૂછ્યું કે શું તમે પણ જતા રહેવા ચાહો છો? સિમોન પેતરે તેને ઉત્તર દીધો કે પ્રભુ, અમે કોની પાસે જઈએ? અનંત જીવનની વાતો તો તારી પાસે છે, અમે વિશ્વાસ કર્યો છે અને જાણીએ છીએ કે દેવનો પવિત્ર તે તું જ છે. ખ્રિસ્તમાં વાલા ભાઈઓ અને બહેનો, ઘણા બધા સાધકીઓ ફરશીઓ તેઓએ પ્રભુ યેશુ ખ્રિસ્તને સ્વીકાર્યા નહીં, અપનાવ્યા નહીં, અને ઘણા બધા તેમની પાછળ ચાલનારા પણ પાછા હટી ગયા. અને ત્યારે પ્રભુ એમના શિષ્યોને પૂછે છે કે શું તમે પણ જતા રહેવાના? અને પિત્તરનો જે જવાબ છે એ પિત્તરનો જવાબ આજે તમારો અને મારો હોવો જોઈએ કે પ્રભુ અમે કોની પાસે જઈએ? કેમ કે સર્વાંગી જે જરૂરિયાતો છે એ તો તમારી પાસે છે. અને આ રીતે જ્યારે આપણે આપણા પ્રભુને આપણે અંતકરણથી જ્યારે એમનો સ્વીકાર કરીએ છીએ, અપનાવીએ છીએ, ત્યારે એ સર્વાંગી જરૂરિયાતો પૂરી પડે છે. આવો ભલા ભાઈઓને બહેનો, એ સર્વાંગી જરૂરિયાતો પ્રભુ યેશુ ખ્રિસ્તમાં પરિપૂર્ણ થાય એના માટે આપણે આપણા પ્રભુને ખંતથી શોધીએ, આપણા પ્રભુને અંતકરણથી ઓળખીએ, અને આપણા પ્રભુને આપણે અંતકરણથી સ્વીકારીએ, અપનાવીએ, અને આ પ્રમાણે ચાલવા માટે પ્રભુ આપ સૌને કૃપા કરે એના માટે પ્રાર્થના સહિત પ્રભુના હાથોમાં સોંપાઈએ. પ્રભુ ફરી તમારો આભાર માનતા સ્તુતિ કરતા અમે બધા જ તમારી હાથોમાં સોંપાઈએ છીએ. પિતા, જે વચનો અમે સાંભળ્યા એને આધીન થવા માટે આમ સૌને તમે કૃપા કરો, પ્રાર્થના પ્રભુ યેશુ ખ્રિસ્તના નામમાં માંગીએ છીએ, આમેન. હર મુસીબત કી જંજીર સે છુડાને વાલા હૈ તુ, હર બિગડી જિંદગી કો બનાને વાલા હૈ તુ, મેરી જિંદગી કી કશ્તી તૂફાનો મે હૈ ઘિરી, પર એ મસી મેરા રખવાલા હૈ તુ. હર મુસીબત મે મુઝકો સંભાલા, હર મુસીબત મે સબકો સંભાલા, ઓ રખવાલા યેશુ હૈ રખવાલા. રખવાલા યેશુ હૈ રખવાલા, રખવાલા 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 રખવાલા, ઓ રખવાલા યેશુ હૈ રખવાલા. Thank you.
हर मुसीबत में वो काम आया मुझे, मरते मरते यीशु ने बचाया मुझे, मरते मरते यीशु ने बचाया मुझे। रखवाला यीशु है रखवाला, ओ रखवाला यीशु है रखवाला, ओ रखवाला। रखवाला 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 यीशु है रखवाला। जब मसीहा का दीदार हो जाएगा, जब मसीहा का दीदार हो जाएगा, तेरा बिगड़ा हुआ काम बन जाएगा, तेरा बिगड़ा हुआ काम बन जाएगा, तेरा बिगड़ा हुआ काम बन जाएगा। रखवाला यीशु है रखवाला, ओ रखवाला रखवाला यीशु है रखवाला। राजा वो सरकार है, वो धरती का राजा वो सरकार है, निराला मसीहा का दरबार है, निराला मसीहा का दरबार है, निराला मसीहा का दरबार है। रखवाला यीशु है रखवाला, ओ रखवाला यीशु है रखवाला, ओ रखवाला रखवाला यीशु है रखवाला, रखवाला यीशु है रखवाला।